આત્મનિર્ભરતાની આગવી ઓળખ એટલે કે પાલનપુરના મુક્ત બધિર મહિલા હેતનબેન મોડ મહિલાઓ માટે પ્રેરણારૂપ અન્ય દિવ્યાંગ મહિલાઓને તાલીમ આપી બનાવી આત્મનિર્ભર હસ્તકલાની કલાત્મક ચીજવસ્તુઓના વેચાણ થતી 100 માનવભેર પરિવારનું ગુજરાન ચલાવે છે. મક્કમ મનોબળ અને દ્રઢ આત્મવિશ્વાસ આગળ શારીરિક ક્ષતિ પણ ઘૂંટણીએ પડે છે. અતૂટ આત્મવિશ્વાસ અને આત્મનિર્ભરતાનું આગવું ઉદાહરણ એટલે પાલનપુરના હેતલબેન ભરતભાઈ મોડ. પાલનપુરમાં હનુમાન ટેકરી વિસ્તારમાં રહેતા હેતલબેન ભરતભાઈ મોડ 41 વર્ષના છે. તેઓ જન્મથી સાંભળી કે બોલી શકતા નથી. હેતલબેન ધોરણ 10 સુધી અભ્યાસ કર્યો છે. હેતલબેન મોદીના પતિ ભરતભાઈ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતા હતા, પરંતુ ભરતભાઈને અકસ્માત થતાં તેમની નોકરી છૂટી ગઈ હતી, જેથી 2 પુત્ર 1 પુત્રી સહિત 5 સભ્યોના પરિવારની જવાબદારી હેતલબેન પર આવી પડી હતી. જોકે આવી વિકટ પરિસ્થિતિમાં પણ હેતલબેન હિંમત ન હાર્યા અને પરિવારની જવાબદારી પોતાના શિરે ઉપાડી લીધી. પોતાના હુનર આવડત થકી આજે મહિને 10,000ની કમાણી કરી સ્વમાનભેર પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. હેતલબેન હસ્તકલામાં માહિર છે. તેઓ છેલ્લા 2 વર્ષથી દરેક તહેવાર પર અલગ અલગ ચીજ વસ્તુઓ પોતાના હાથે બનાવી તેનું વેચાણ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. હેતલબેન મોડ હસ્તકલાની અવનવી ચીજ વસ્તુઓ જે કે કૃષ્ણના વાઘા, મોતીના તોરણ, સોક્સો ડિઝાઇનના સેટ, રાખડીઓ, ચણિયાચોરી, ઊનની કોટી, મુખવાસની બોટલ પર ભરતકામ સહિત નવરાત્રિ સ્પેશિયલ તમામ વસ્તુઓ તેમજ ઘર સુશોભિત ચીજવસ્તુઓ બનાવી આર્થિક રીતે પગભર બન્યા છે. આગામી સમયમાં ભાઈ બહેનના પ્રેમના પ્રતિક સમો રક્ષાબંધન પર્વ આવી રહ્યો છે, જેને અનુલક્ષીને હેતલબેનને હસ્તકલાની અવનવી ડિઝાઇનવાળી ડાયમંડ, મોતી, રુદ્રાક્ષ અને કાર્ટૂનવાળી રાખડીઓ સહિત ગિફ્ટ પેકિંગ જેવી 200-300 પ્રકારની મનમોહક રાખડીઓ બનાવી છે, જેની કિંમત 10 રૂપિયાથી લઈ 50 રૂપિયા સુધીની છે. હેતલબેન ઓનલાઈન ઓર્ડર પ્રમાણે હૈદરાબાદ, અમદાવાદ, વડોદરા તેમજ ગુજરાતના અનેક જિલ્લામાં પોતાની હસ્તકલા બનાવટની વસ્તુઓનું વેચાણ કરે છે, તેમજ એક્ઝિબિશનમાં અને બજારમાં વેચાણ કરી મહિને 10,000ની આવક મેળવી રહ્યા છે. હેતલબેન મોડ છેલ્લા 4 વર્ષથી વાત્સલ્ય સેવા ટ્રસ્ટ સાથે જોડાયેલા છે. વાત્સલ્ય સેવા ટ્રસ્ટના પ્રમુખ જાગૃતિબેન મહેતા જણાવે છે કે હેતલબેન મોડ મારા પાસે અલગ અલગ ચીજ વસ્તુઓની તાલીમો મેળવી છેલ્લા 2 વર્ષથી તેઓ હિન્દુ ધર્મના તહેવાર નિમિત્તે અલગ અલગ ચીજ વસ્તુઓ પોતાના હાથની કલાથી બનાવે છે, તેમજ 5થી વધુ દિવ્યાંગ મહિલાઓને તાલીમ આપી આત્મનિર્ભર બનાવવાનું કાર્ય કરી રહ્યા છે. શુક્રાના વાસ્યા, જેડ એસ ટીવી, અમીરગઢ.